Example number 11 is if W1 is defined as all those P belongs to P2R. P2R मतलब 2 degree polynomial એટલે કે કોઈ પોલિનોમિયલ 2 ડિગ્રી પોલિનોમિયલ લઈ such that P1 is equal to 0 એટલે કે એક કન્ડિશન આપેલી છે P1 is equal to 0 અને W2 ડિફાઇન કર્યું કે એવી બધી પોલિનોમિયલ 2 ડિગ્રી પોલિનોમિયલ such that P-1 એટલે જે પોલિનોમિયલ હોય એનું ડેરિવેટિવ કરો એમાં 1 મૂકો એ 0 મળતા હોય એવા બધા પોલિનોમિયલ કલેક્શન. તો સબસ્પેસ ઓફ P2R then find dimension of W1 plus W2 એટલે કે W1 plus W2 ના ડાયમેન્શન ફાઇન્ડ કરવાના. W1 કઈ રીતે ડિફાઇન કર્યું? P1 is equal to 0 તો W1 Px 2 ડિગ્રી પોલિનોમિયલ લઈ શકે ઇન જનરલ ax સ્ક્વેર પ્લસ bx પ્લસ c such that કન્ડિશન કઈ આપી P1 is equal to 0 એટલે x ની જગ્યાએ 1 પુટ કરો is equal to 0 પુટ કરો એટલે એક કન્ડિશન બનશે. તો x બરાબર 1 પુટ કરો એટલે a પ્લસ b પ્લસ c is equal to શું આપેલો 0 તો એક કન્ડિશન બની a પ્લસ b પ્લસ c is equal to 0 such that abc belongs to R. તો આના પરથી c is equal to શું બને? c is equal to minus a minus b. તો આમાં પુટ કરો c is equal to minus a minus b તો આવી બધી પોલિનોમિયલ કલેક્શન એટલે W1 તો abc ગમે તે હોઈ શકે R માંથી. તો ax સ્ક્વેર પ્લસ bx પ્લસ c એટલે માઇનસ a માઇનસ b such that ab અહીંયા ab જ આવું છે c આમાં છે જ નહીં તો c નહીં આવે ab belongs to R. સો આના પરથી તમે એક લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ બનાવો એટલે x સ્ક્વેર માઇનસ 1 લ્યો અને x માઇનસ 1 એટલે કે અહીંયા જોઈ શકો છો ax સ્ક્વેર માઇનસ a પહેલાં લખું પ્લસ bx માઇનસ b પછી લખું આમાંથી a કોમન કાઢો તો x સ્ક્વેર માઇનસ 1 પ્લસ b x માઇનસ 1 તો લિનિયર કોમ્બિનેશન બન્યું. એલિમેન્ટ ક્યાં થાય x સ્ક્વેર માઇનસ 1 x માઇનસ 1 એ જોવો કે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે કે નહીં. તો એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થશે કેમ કે આલ્ફા એક્સ સ્ક્વેર માઇનસ 1 લ્યો પ્લસ બીટા એક્સ માઇનસ 1 લ્યો મલ્ટીપ્લાય કરો એટલે આલ્ફા એક્સ સ્ક્વેર પ્લસ બીટા એક્સ અહીંયા મળશે માઇનસ આલ્ફા અહીંયા મળશે માઇનસ બીટા ઇઝ ઇક્વલ ટુ 0. તો અહીંયા જમણી બાજુ એક્સ સ્ક્વેરનો કોએફિશિયન્ટ 0 તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 0 બીટાનો કોએફિશિયન્ટ 0 તો બીટા ઇઝ ઇક્વલ ટુ 0 તો બંને સ્કેલર શું મળ્યા 0 therefore these two element are linearly independent. બે એલિમેન્ટ મળ્યા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સ્પાન આખો W1 થાય જ છે હમણાં બતાવ્યું તે રીતે ax સ્ક્વેર માઇનસ 1 પ્લસ bx માઇનસ 1 આ જ W1 છે તો આ થયું લિનિયર કોમ્બિનેશન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ a લઈ લ્યો બીટા ઇઝ ઇક્વલ ટુ b લઈ લ્યો તો લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સ્પાન આખો W1 થાય છે તો આ થયા બેઝિસના એલિમેન્ટ 2 છે તો ડાયમેન્શન શું થાય 2. હવે W2 એ શું કીધું છે અહીંયા ઉપર તમે ABC લઈ લીધા તો ABC આની અરે કનેક્ટ ન થાય એટલા માટે આલ્ફા બીટા ગામા લઉં અહીંયા y નહીં ગામા આવશે તો px પોલિનોમિયલ લઉં આલ્ફા એક્સ સ્ક્વેર પ્લસ બીટા એક્સ પ્લસ ગામા such that કન્ડિશન શું આપેલી છે P-1 એટલે કે ડેરિવેટિવ કરો પોલિનોમિયલનું એટલે શું આવશે આ પોલિનોમિયલનું x સાપેક્ષે ડેરિવેટિવ કરો તો 2 આલ્ફા એક્સ પ્લસ બીટા એમાં પાછું 1 પુટ કરો એટલે 2 આલ્ફા પ્લસ બીટા એ શું આપેલું છે 0 તો 2 આલ્ફા પ્લસ બીટા ઇઝ ઇક્વલ ટુ 0 એક કન્ડિશન બની. હવે બીટા ઇઝ ઇક્વલ ટુ શું મળશે આના પરથી માઇનસ 2 આલ્ફા એ આમાં પુટ કરો તો મળશે આલ્ફા એક્સ સ્ક્વેર બીટાની જગ્યાએ માઇનસ 2 આલ્ફા એક્સના એક્સ પ્લસ ગામા ઇઝ ઇક્વલ ટુ such that alpha બીટા નહીં આવે આલ્ફા એન્ડ ગામા બિલોંગ્સ ટુ R. તો આના પરથી લિનિયર કોમ્બિનેશન કેવું બને છે એ જોઈ તો પહેલી બે ટર્મમાંથી આલ્ફા કોમન કાઢો અંદર શું વધે એક્સ સ્ક્વેર માઇનસ 2 એક્સ પ્લસ ગામા તો એલિમેન્ટ ક્યાં બન્યા અહીં ગામા ઇન્ટુ 1 લખી શકી તો એક્સ સ્ક્વેર માઇનસ 2x એન્ડ 1 એ બંને લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે જાતે ટ્રાય કરી શકો.
બે linearly independent એલિમેન્ટ મળ્યા, સ્પાન આખો W2 થયો, તો ડાયમેન્શન ઓફ W2 શું થાય 2. હવે ઇન્ટરસેક્શન જો, ઇન્ટરસેક્શન એટલે એવી બધી પોલિનોમિયલ છે that P of 1 0 થાય અને P dash 1 0 થાય. આ થયું ઇન્ટરસેક્શન. તો એમાં બે કન્ડિશન બનશે, a પ્લસ બી પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ 0 અને 2ax પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ 0. ડેરિવેટિવ કરો એમાં 1 મૂકો, અહીંયા x નહીં આવે કેમ કે x બરાબર આપણે શું મૂકવાનું 1. તો 2a પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ 0 ને a પ્લસ બી પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ 0. કન્ડિશન કેટલી થઈ? બે કન્ડિશન. હવે એ બંને ઇક્વેશનને સોલ્વ કરી તો બનશે b ઇઝ ઇક્વલ ટુ શું બનશે? a પ્લસ બી પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ 0. આ એક કન્ડિશન. હવે 2a પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ 0 આ બીજી કન્ડિશન. હવે બંનેને બાદ કરી તો શું બનશે? અહીં બી કેન્સલ, એ થાય માઇનસ a પ્લસ સી ઇઝ ઇક્વલ ટુ 0. તો સી ઇઝ ઇક્વલ ટુ શું આવશે? a. એટલે સીની વેલ્યુ મળી a, સીની વેલ્યુ મળી a. એ યાદ રાખજો. અને બીની વેલ્યુ, બીની વેલ્યુ શું મળે એ જોઈ. સીની વેલ્યુ મળી a, બીની વેલ્યુ આના પરથી શું મળશે? અહીં x નહીં આવે, -2a. એટલે બીની વેલ્યુ મળી -2a. એના એ રાખો તો ઇક્વેશન આપેલું છે ax² પ્લસ bx પ્લસ c. ax², બીની વેલ્યુ શું મળી? -2a. એટલે બધાને એમાં કન્વર્ટ કરો તો -2ax અને cની વેલ્યુ a તો પ્લસ a. such that a belongs to R. એટલે કે અહીંયા એવું આપેલું છે -ax² પ્લસ 2ax માઇનસ a. પોલિનોમિયલ છે ઇઝ ઇક્વલ ટુ 0. અહીંયા માઇનસ કોમન કાઢો શું મળે? ax² -2ax પ્લસ a ઇઝ ઇક્વલ ટુ 0. પોલિનોમિયલ છે એટલે ઇઝ ઇક્વલ ટુ 0 ફિલ કરી શકો. તો આ બંને સેમ જ છે. નેગેટિવ આમાં કોમન કાઢો એટલે આ તમને આ મળી જાય. સો આ ત્રણેયમાંથી a કોમન કાઢો શું મળશે? x² -2x પ્લસ 1. x² -2x પ્લસ 1 એટલે x -1 નો હોલ સ્ક્વેર. સો દેટ a બિલોંગ્સ ટુ R. અહીં સિંગલટન એલિમેન્ટ મળ્યો. સિંગલટન એલિમેન્ટ ઓલવેઝ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. અને આખો સ્પાન આખો W1 ઇન્ટરસેક્શન W2 થાય છે કેમ કે એના જ આપણે લિનિયર કોમ્બિનેશનમાં બનાવ્યું છે આ. તો ડાયમેન્શન ઓફ W1 ઇન્ટરસેક્શન ડાયમેન્શન ઓફ W2 ઇઝ 1. therefore ડાયમેન્શન ઓફ W1 પ્લસ W1 પ્લસ W2 એટલે એની ફોર્મ્યુલા એપ્લાય કરી તો શું મળશે? 2 + 2 - 1 એટલે કે 4 - 1 ઇઝ 3. નેક્સ્ટ ક્વેશ્ચન બેંક છે એ થોડા રિઝલ્ટ બેઝ છે જે આપણે કરાવ્યા છે એ મુજબ ડેફિનેશન મુજબ. તો એ સેટ આપેલો હોય W1 થી Wn is a basis of vector space then A is linearly independent. True or false? બેઝિસ છે, બેઝિસની ડેફિનેશન પ્રમાણે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય અને સ્પાન ઓફ A is equal to શું થાય? વેક્ટર સ્પેસ. તો A set is linearly independent. It is true. So every subset of containing n linearly dependent vector of n dimension vector space is a basis set. Every subset containing n linearly dependent vector of n dimension vector space is a basis set. True or false? linearly dependent આપેલું, independent આપેલું હોત તો એ બેઝિસના એલિમેન્ટ n થાત. આમાં કહી ન શકી n થાય છે કે નહીં. ઇટ ઇઝ ફોલ્સ. ટ્રુ ન થાય. આ પણ સાચું છે. ડેફિનેશન ઓફ બેઝિસ એ પણ જોઈ શકો અગાઉના લેક્ચરમાં અથવા પીડીએફમાં. ડાયમેન્શન ઓફ બેઝિસ કેને કહેવાય ફરીથી રિપીટ કરી દઉં. લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોવા જોઈએ અને સ્પાન ઓફ ધેટ સેટ, ધારો કે એ સેટ હોય તો એ આખો વેક્ટર સ્પેસ થવો જોઈએ. ડાયમેન્શન કેને કહેવાય? નંબર ઓફ એલિમેન્ટ ઓફ બેઝ.
એટલે બેઝિસના એલિમેન્ટની સંખ્યાને કહેવાય ડાયમેન્શન. ફાઇનાઇટ ડાયમેન્શન વેક્ટર સ્પેસ કેને કહેવાય? બેઝિસના એલિમેન્ટની સંખ્યા ફાઇનાઇટ હોય તો એને કહેવાય ફાઇનાઇટ ડાયમેન્શન વેક્ટર સ્પેસ. ડાયમેન્શન ઓફ વેક્ટર સ્પેસ, dimension of vector space, number of element of basis in vector space. પોલિનોમિયલ સ્પેસ PNR એ પણ ડિફાઇન કરી રીતે આપણે કે એમાં બેઝિસની સંખ્યા કેટલી હોય? n+1 હોય. અને બેઝિસ કેવા પ્રકારના હોય? x, x2, x³ અપ ટુ એન્ડ સો ઓન. આવા પ્રકારના બેઝિસ હોય. સ્ટાન્ડર્ડ બેઝ ઓફ R1 R1 જ આપ્યું છે એટલે રિયલ લાઇન R થાય. રિયલ લાઇન Rના સ્ટાન્ડર્ડ બેઝ કોઈ પણ સિંગલટન એલિમેન્ટ, ધારો કે 1 જ લઈ લ્યો, કોઈ પણ સિંગલટન એલિમેન્ટ ઇઝ સ્ટાન્ડર્ડ બેઝ ઓફ R1. સ્ટાન્ડર્ડ બેઝ ઓફ R2 આપેલું છે, એના સ્ટાન્ડર્ડ બેઝ થાય 0, 1 એન્ડ R2 એટલે ડાયમેન્શન 2 હશે તો 2 લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ એલિમેન્ટ હોવા જોઈએ. આ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય, આનો સ્પાન R2 થાય. સ્ટાન્ડર્ડ બેઝ ઓફ R3 એના થશે 3 એલિમેન્ટ હોવા જોઈએ એટલે 0, 0, 1, 0, 1, 0 એન્ડ 1, 0, 0. આ થશે સ્ટાન્ડર્ડ બેઝ ઓફ R3, 3 એલિમેન્ટ. વોટ ઇઝ બેઝિસ ઓફ ધ સ્પેસ? આના બેઝિસની સંખ્યા શું થાય એ જોવાની છે. બેઝ ઓફ ધ સ્પેસ એટલે x ઇઝ ઇક્વલ ટુ -y લખી શકીએ. x ઇઝ ઇક્વલ ટુ -y. તો આના બેઝિસ થશે 1, -1 સિંગલટન એલિમેન્ટ. કેમ કે આમાં કન્ડિશન કેટલી બને છે? એક જ કન્ડિશન આપેલી છે તો એને બેઝિસની સંખ્યા એક જ હશે. પાછા આરમાં પૂછ્યું છે વોટ ઇઝ ડાયમેન્શન ઓફ PNR? n+1. વોટ ઇઝ સ્ટાન્ડર્ડ બેઝ ઓફ P3R? ડાયમેન્શન કેટલા આના થાય P3Rના? 3 + 1 એટલે 4. ચાલુ ક્યાં જ કરવાનું? 1x, x2, આ 3 થયા ને આ 4. આ થશે સ્ટાન્ડર્ડ બેઝ ઓફ P3R. વોટ ઇઝ ડાયમેન્શન ઓફ MNR? MNR એટલે સેટ ઓફ ઓલ n×n મેટ્રાઇસીસ. સેટ ઓફ ઓલ n×n મેટ્રાઇસીસ. એના ડાયમેન્શન થાય n². તો સ્ટાન્ડર્ડ બેઝ ઓફ M2R, સ્ટાન્ડર્ડ બેઝ ઓફ M2R જોઈએ તો 0, 1, 0, 0, 1, 0, 0, 0 એટલે 1 ને રિપ્લેસ કરો, બાકીના બધા 0 પુટ કરો. 0, 0, 0, 1 આવી ગયું. 4 4 જગ્યાએ 1. ઓકે, એટલે 4 એલિમેન્ટ થયા. આના ડાયમેન્શન n² હોય તો આ 2 છે, 2², 4 એલિમેન્ટ થાય. લખ્યા હતા એ થાય સ્ટાન્ડર્ડ બેઝ ઓફ M2R. M3R નું પૂછ્યું હોય તો એના થશે 9 એલિમેન્ટ. કઈ રીતે પુટ કરવાના? બધે 0 પુટ કરો. હમણાં લખ્યું હતું એ રીતે. પેલો એલિમેન્ટ આ, વળી અહીં 0 પુટ કરીને બીજો એલિમેન્ટ આ, વળી અહીં 0 પુટ કરીને ત્રીજો એલિમેન્ટ આ, એ રીતે 9 એલિમેન્ટ થશે. 2×2માં લખ્યું હતું એ જ રીતે 1 તમે રિપ્લેસ કરતા જાઓ, એ રીતે 9 એલિમેન્ટ મળશે. તો અહીંયા ચેપ્ટર પૂરું બેઝિસ એન્ડ ડાયમેન્શનનું. સો થેન્ક્સ ફોર વોચિંગ.